નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધરતીપુત્ર માં। ગુજરાત વાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો આજથી રાજ્યની અંદર 11 જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે। ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આજે ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। તો સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો વાવણી લાયક વરસાદ છે તે જોવા મળી શકે છે। તો મિત્રો આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર 114 તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના પોશીનાની અંદર 2 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે મિત્રો અન્ય 12 તાલુકાઓની અંદર 1 થી 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે। ખાસ કરીને મિત્રો આજે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે મિત્રો ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર વરસાદી ઝાપટા છે તે જોવા મળી શકે છે। ખાસ કરીને મિત્રો ગુજરાતના મધ્ય ભાગની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે સમુદ્રથી મિત્રો 5.8 કિમી ઉપર તરફ ફેલાયું છે। તેમજ આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને તેની આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો સમુદ્રથી મિત્રો 3.1 કિમી ઉપર બનેલું છે। તેને પગલે મિત્રો રાજ્યની અંદર 11 જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। ખાસ કરીને મિત્રો જો 28 તારીખના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે। જો તેની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના 4 જિલ્લાઓની અંદર હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે। આ જિલ્લાઓની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે મિત્રો કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, વલસાડ અને ડાંગની અંદર હવામાન વિભાગ દ્વારા આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। એટલે કે મિત્રો આ 11 જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે। તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે। આમ તેમણે વધુમાં જણાવ્યું છે કે 8 થી 12 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે, તેમજ મિત્રો 27 થી 30 જૂન દરમિયાન જૂનાગઢની અંદર પણ અતિ ભારે વરસાદ પડશે। આપણા મિત્રો જામનગર, દ્વારકા, પોરબંદર, ઓખાની અંદર વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે મિત્રો મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો વરસાદ થઈ શકે છે। ખાસ કરીને મિત્રો આજથી 5 જુલાઈ સુધી વાવણી લાયક વરસાદ છે તે રાજ્યની અંદર જોવા મળી શકે છે। તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ। જય હિન્દ।